હલો, કુકિંગ ક્રેઝી ચેનલમાં તમારું સ્વાગત છે। આજે બનાવીશું અથાણાનો મસાલો અને આ મસાલો તમે સ્ટોર પણ કરી શકો છો। તો એક વખત અથાણાનો મસાલો બનાવી અને ઉનાળામાં ગમે ત્યારે અથાણું બનાવી શકો છો। તો રેસીપી શરૂ કરીએ અને રેસીપી પસંદ આવે તો વિડીયોને લાઇક, ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા। તો સૌપ્રથમ 1/3 કપ જેટલું સિંગનું તેલ લેવાનું અને એક આવી રીતે પેનમાં રાખી અને એને ગરમ કરવા રાખી દેવાનું છે। મીડિયમ ગેસની ફ્લેમ પર આપણે આ તેલને સૌથી પહેલાં ગરમ કરી અને ત્યારબાદ ઠંડુ કરી અને પછી ઉપયોગમાં લેવાનું છે। એટલે સૌપ્રથમ અથાણાનો મસાલો બનાવો ત્યારે તેલ છે સૌથી પહેલાં ગરમ કરવા રાખી દેવાનું। તો તેલમાં ધુવાડા નીકળવા લાગ્યા છે, ગેસ બંધ કરી દેશું અને એને ઠંડક કરવા રાખી દેશું। જ્યાં સુધી તેલ ઠંડુ થાય ત્યાં સુધીમાં એક મિક્સર જાર લેશું, જેમાં 1 કપ રાઈના કુરિયા લેવાના છે અને આ રાઈના કુરિયાને આપણે અધકચરા પીસી લેવાના છે। તો મિક્સર જાર બંધ કરી અને હું તમને રાઈના કુરિયા મિક્સર જારમાં કઈ રીતે પીસવા એ દેખાડી દઉં। તો આવી રીતે મિક્સર જારમાં પલ્સીસ ઉપર એટલે કે ઊંધો આટો છે 3 થી 4 વખત ફેરવશો એટલે તમારા રાઈના કુરિયા સારી રીતે પીસાઈ જશે। અને આની જગ્યાએ તમારે ખાંડણીમાં ખાંડો હોય તો એ પણ કરી શકો। તો રાઈના કુરિયા અધકચરા પીસાઈને તૈયાર થઈ ગયા છે। આપણે એક પોળું વાસણ લેશું। અથાણાનો મસાલો હંમેશા એકદમ પોળું વાસણ હોય એમાં જ કરવો। તો આવી રીતે રાઈના કુરિયા રાખી દીધા છે। હવે એ જ મિક્સર જારમાં આપણે 1 કપ રાઈના કુરિયા સામે હાફ કપ જેટલા મેથીના કુરિયા લેવાના છે અને મેથીના કુરિયાને પણ જેવી રીતે રાઈના કુરિયા પીસ્યા છે એવી રીતે પલ્સીસ ઉપર ગ્રાઇન્ડ કરી લેશું। અહીં મેથીના કુરિયા તમે વધારે પસંદ કરતા હોય તો 1 કપ લઈ શકો, પણ અડધો કપ જ છે એ રાઈના કુરિયા સામે લેવાથી પરફેક્ટ મસાલો બને છે। તો હવે આપણે એને પણ આમાં એડ કરી દઈશું। હવે અહીં એ જ મિક્સર જારમાં ફરીથી વરિયાળી છે 2 ટેબલ સ્પૂન જેટલી લેવાની છે, એને પણ અધકચરી પીસી લેવાની છે, જેવી રીતે પહેલાં આપણે રાઈના કુરિયા અને મેથીના કુરિયા પીસ્યા એવી રીતે, અને એ પણ તૈયાર છે। હવે વરિયાળીને પણ એમાં એડ કરી દઈશું અને ત્યારબાદ હવે આપણે આમાં નાખવાના છે બીજા મસાલા। તો અહીં હાફ ટેબલ સ્પૂન જેટલો કાળા મરીનો પાવડર, ત્યારબાદ હાફ ટેબલ સ્પૂન જેટલી હિંગ અને 1 ટીસ્પૂન જેટલી હળદર છે ઉમેરવાની। અને ત્યારબાદ સૌથી પહેલાં જે તેલ આપણે ગરમ કરવા રાખ્યું હતું એ ઠંડુ થઈ ગયું છે તો એને આપણે એડ કરી દઈશું। આ તેલ એકદમ તો ઠંડુ નહીં હોય પણ થોડું હુંફાળું હશે, તો આવું જ હુંફાળું તેલ છે એ આમાં એડ કરવાનું। હવે બધી વસ્તુને સારી રીતે મિક્સ કરી લેવાની છે, જેનાથી તેલ છે એ બધા કુરિયા અને મસાલામાં સારી રીતે ચોંટી જાય। વધારે તેલનો ઉપયોગ અહીં મસાલો બનાવતી વખતે ન કરવો। તો તમે જોઈ શકો છો ક્યાંય પણ તેલ તમને વધારાનું દેખાશે નહીં અને સારી રીતે બધું જ વસ્તુ છે એ તેલથી કોટ થઈ ગઈ છે। તો હવે આપણે ઢાંકણ ઢાંકી અને આ મસાલાને અડધી કલાક માટે ઠંડો કરી લેવાનો છે। મસાલો ઠંડો થઈ ગયો છે તો હવે આપણે એક વખત સારી રીતે મિક્સ કરી લઈશું અને હવે આપણે ઉમેરવાનું છે આમાં મીઠું। તો 1/4 કપ જેટલું મેં મીઠું છે એને પહેલેથી જ શેકી લીધું છે। શેકેલું મીઠું નાખવાથી તમારો મસાલો છે લાંબા સમય સુધી બગડતો નથી। અને ત્યારબાદ હવે આ મસાલો છે એકદમ બાર જેવો બને એની માટે 1/4 કપ જેટલું કશ્મીરી મરચું વાપરવાનું છે। કશ્મીરી મરચું એડ કરી અને ત્યારબાદ થોડું તીખાશ માટે અહીં 2 ટેબલ સ્પૂન જેટલું લાલ મરચું એટલે કે જે રેગ્યુલર ઘરમાં તીખાશ માટે વાપરતા હોય એ વાપરવાનું। તમે બંનેનો કલર જોઈ શકો છો અલગ અલગ છે। હવે એને સારી રીતે મિક્સ કરી લેશું। જો તમે ખાલી કશ્મીરી મરચું વાપરવા માંગતા હોય તો એ પણ વાપરી શકો, પણ ખાલી તીખું મરચું જે નોર્મલ આપણે ઘરમાં શાકમાં કે દાળમાં વાપરીએ છીએ એ ન વાપરવું, નહીંતર મસાલો ખૂબ જ તીખો બની જશે। તો તમે જોઈ શકો છો એકદમ બાર જેવો જ કલર આવ્યો છે। અને આ બધી વસ્તુ છે એને તમે કોઈ પણ એરટાઇટ કન્ટેનર જે કાચનું હોય, કાચની બરણી હોય એમાં ભરી અને તમે એને સ્ટોર કરી શકો છો। તો હું પણ એને કાચના વાસણમાં ભરી અને સ્ટોર કરી લઈશ। તો આપણો આ અથાણાનો મસાલો તૈયાર છે। હવે આપણે જે મસાલો બચ્યો છે એમાંથી અચારી કેરી બનાવીએ। તો અહીં મેં એક મીડિયમ સાઇઝની કેરી છે એને આવી રીતે લાંબી લાંબી ચીરમાં કાપી લીધી છે અને બસ બીજું કંઈ જ નથી કરવાનું। આ કેરીને તમારે આ મસાલામાં નાખી અને ચમચા અથવા તો હાથેથી સારી રીતે મિક્સ કરી લેવાની છે। હાથેથી મિક્સ કરશો તો સારી રીતે બધી જ કેરીમાં આ મસાલો ચોંટી જશે। તો આપણી આ ઇન્સ્ટન્ટ અચારી કેરી તૈયાર છે। આ કેરીને તમે સંભારા તરીકે સર્વ કરી શકો છો અને આ કેરી છે એ ફ્રીજમાં રાખો તો 20 દિવસ સુધી યુઝમાં લઈ શકાય। તો આશા રાખું કે આ અચારી મસાલો છે તમને ખૂબ જ પસંદ આવ્યો હશે। મળીએ નવી રેસીપી સાથે, ત્યાં સુધી બાય બાય।